ખબરોમાં બન્યા રહેવા માટે બેલ આઇકોન દબાવો અને એબીપી અસ્મિતાને સબસ્ક્રાઇબ કરો. અમેરિકા જતા પહેલા સાવધાન. જો તમે અમેરિકા જવાનું વિચારતા હોય તો રોકાઈ જશો, કારણ કે અત્યારે અમેરિકા ગયા તો મર્યા સમજો. અમેરિકામાં આવી છે એવી કુદરતી આફત જે જીવ ભરખી લે છે, કારણ કે ચારે કોરથી ઘેરાયું છે અમેરિકા. ઘર ગાડી બરફથી લપેટાયા. અમેરિકામાં માનવી, પશુ પક્ષી અને વનરાજી લડી રહ્યા છે કુદરત સામે અસ્તિત્વનો જંગ. જુઓ અસ્મિતા વિશેષ, કુદરત સામે અમેરિકા લાચાર. નમસ્કાર, અસ્મિતા વિશેષમાં આપનું સ્વાગત છે. હું છું જીગર. આજે વાત કરીશું કુદરતના એવા કહેરની જેણે આખા અમેરિકાને લીધું છે બાનમાં. બરફનું તોફાન, ભયંકર વાવાઝોડું અને પૂરના કારણે મહાસત્તા અમેરિકા ઘૂંટણીએ પડ્યું છે. ચારે બાજુથી ઘેરાય વિશ્વની મહાસત્તા અમેરિકા. બરફનું તોફાન, પૂરનો પ્રહાર, અને વાવાઝોડાથી અમેરિકામાં હાહાકાર. કુદરતના કહેર સામે વામણું સાબિત થઈ રહ્યું છે અમેરિકા. અમેરિકામાં આવ્યું બરફનું સૌથી મોટું તોફાન. પ્રચંડ પ્રહારથી કેટલાક મોતને ભેટ્યા તો રસ્તાઓ પર અકસ્માતોની લાગી વણઝાર. અમેરિકામાં પ્રચંડ વાવાઝોડાના કારણે સ્થિતિ વધારે ભણસી રહી છે. કુદરતે અમેરિકાને એવી આફતમાં જકડી લીધું છે કે તેમાંથી બહાર નીકળવું મુશ્કેલ છે. બરફના તોફાન, પૂર અને વાવાઝોડાના કારણે 3 કરોડથી વધુ લોકોના હાલ બેહાલ બન્યા છે. $1,500 ફ્લાઇટ રદ, 2900 ફ્લાઇટ સમય કરતા મોડી, 3 લાખ ઘરોમાં અંધારપટ. સ્થિતિ એવી છે કે ઘરની બહાર નીકળવું પણ મુશ્કેલ બન્યું છે. અમેરિકા પર કુદરતના આફતની આ તસવીરો તેનો જીવતો જાગતો પુરાવો છે. ચારે બાજુ ફેલાયો છે બરફ, પણ આ બરફ નહીં પણ એવું મોત પથરાયેલું છે કે જે ગમે તેના હાડ થીજવી દે. અને આ જ બરફની જાળમાં ફસાયો છે એક વ્યક્તિ જે કરી રહ્યો છે આફતનો સામનો. એક નાનું એવું ઘર છે, તે પણ બરફની ઝપેટમાં આવી ગયું છે. અને એક વ્યક્તિ જીવનો જંગ લડી રહ્યો છે, જાણે કોઈને કહેતો હોય કે મારી મદદ કરો, મને સફેદ આફતમાંથી બચાવો. રેસ્ક્યુ ટીમની નજર તેના પર પડે તે માટે પણ તેણે ભારે જહેમતથી બરફમાં SOS લખ્યું, જેનો અર્થ થાય છે સેવ ઓફ સોલ, એટલે કે આફતમાંથી ઉગારો. સતત તે ફરતો રહે છે, મદદ માંગતો રહે છે, પણ કુદરતના કહેર સામે બધું બેકાર છે. કુદરતના કોપની ભયાનકતા આ દ્રશ્યો પરથી સમજી શકાય. ચારે કોર બરફનો પહાડ છે અને અચાનક વાયુ વેગે ત્રાટકે છે એક આફત.
પહાડ પરથી ત્રાટકેલી આફત એટલી ખતરનાક છે કે તેની સામે જે આવ્યું તે ગયું સમજો. જાણે કે અમેરિકા પર કહેર બનીને ત્રાટકી છે આફત. જરા ફરી એકવાર આ દ્રશ્યો જુઓ. મિસિસિપી નદીમાં પ્રચંડ પૂરની શક્યતા સેવાઈ રહી છે. 2.5 લાખથી પણ વધુ ઘર છેલ્લા 2 દિવસથી વીજ પાવર વિહોણા છે. અમેરિકામાં કુદરતે એવો કહેર વરસાવ્યો છે કે તેની સામે લોકો લાચાર બની ગયા. શિકાગો સહિતના દક્ષિણ વિસ્તારોમાં ભયંકર વાવાઝોડા અને વરસાદના કારણે તારાજી સર્જાઈ. અમેરિકાના ટેક્સાસ, અલાબામા, મિસુરી, ઓકોન્સાસ અને લુશિયાનામાં વિન્ટર સ્ટોર્મ એટલે કે શિયાળામાં આવતા વાવાઝોડાનો પ્રારંભ થયો, જેના કારણે આ વિસ્તારોમાં વરસાદ અને હિમવર્ષાનો પ્રારંભ થયો. હિમવર્ષાના કારણે આ રાજ્યોના રસ્તાઓ પર બરફ છવાયો, જેથી અકસ્માતો ટાળવા સરકારે કેટલાક ધોરીમાર્ગો કામચલાઉ રીતે બંધ કર્યા. હાલ અહીં સરકારે નાગરિકો માટે એડવાઇઝરી બહાર પાડી લોકોને નદી કાંઠાના આસપાસના વિસ્તારમાં સાવચેતી વર્તવાની સૂચના આપી છે. આ ઉપરાંત નીચાણવાળા વિસ્તારો અને અંડરપાસના રસ્તાઓ પર ડ્રાઇવિંગ ન કરવાની પણ સલાહ આપવામાં આવી. અમેરિકાના જોર્જિયા અને ટેનેસી વિસ્તારમાં પ્રચંડ પવન ફૂંકાઈ રહ્યા છે. અમેરિકામાં આવેલી આફત સામાન્ય નથી, કારણ કે કુદરતના આ કહેરે આખા અમેરિકાને બાનમાં લઈ લીધું છે. કારણ કે રસ્તાઓ પર બરફના થર જામ્યા છે. સતત વરસી રહેલા બરફના કારણે સ્થિતિ સૌથી વધારે ખરાબ બની છે. તોફાન એવું કે ઊંચી ઇમારતો તેની સામે ઢંકાઈ જાય. કહેર એવો કે બધું બાનમાં આવી જાય. કુદરતનો પ્રચંડ પ્રકોપ એવો કે અંધારપટ છવાઈ જાય. વિશ્વનો સૌથી આધુનિક દેશ હાલ કુદરતી તોફાનની કહેરની સામે વામણો સાબિત થઈ રહ્યો છે. અમેરિકાની અડીખમ ઇમારતો પણ આ કુદરતના આક્રમણ સામે ઝઝૂમી રહી છે. કારણ કે તોફાનનું જોર એવું કે તે ગમે તે કરી શકે. આ મોતના વાવાઝોડાને જુઓ. તેના અવાજ માત્રથી હાજા ગગડી જાય. સુસવાટા મારતા પવનો પ્રચંડ બનીને પોતાના તેવર બતાવી રહ્યા છે. અને આક્રમણનો સામનો કરી રહ્યો છે આ વાહન ચાલક. આવા એક નહીં, અનેક વાહનો કહેર સામે કતારમાં ઊભા છે. અને બરફનું તોફાન એ જ તીવ્ર ગતિ સાથે આગળ વધે છે અને બધું ધૂંધળું દેખાવા લાગે છે. અમેરિકાના અનેક વિસ્તારોમાં સ્થિતિ કંઈક આવી જ છે, જ્યાં લોકોનું રહેવું મુશ્કેલ બન્યું છે. સફેદ વાવાઝોડું એવું ન પૂછો વાત. આ તસવીરો જુઓ. બરફમાં વાહનો સ્લીપ ન ખાઈ જાય તે માટે તેને સાંકળથી બાંધવામાં આવે છે, કારણ કે રસ્તા પર તેની પકડ રહે. પણ હિમ પ્રકોપ છે કે રોકાવાનું નામ જ નથી લેતો. ચારે બાજુ ફેલાયેલા જંગલો હોય કે રસ્તા, બધે જ બરફનું રાજ જોવા મળે છે. થોડી નજર ફેરવતા અહીં સ્પીડ બ્રેકરનું સિગ્નલ આવે છે, પણ આગળનો રસ્તો આવી જ રીતે ભયાનક વળાંક લે છે. દેશની રફતાર પણ હિમવર્ષાના કારણે ધીમી પડી ગઈ. અમેરિકા સૌથી શક્તિશાળી બરફવર્ષાનો સામનો કરી રહ્યું છે.
રસ્તાઓ પર 7 ફૂટ કરતા વધારે બરફના થર જામી ગયા અને એમાંથી પણ જો થોડો ઘણો રસ્તો દેખાય તો વાહનો પસાર થતા નજરે પડે. આ તસવીરો ફરી એકવાર ધ્યાનથી જુઓ. સફેદ વાવાઝોડું એવું કે સામે આવતા વાહનો પણ ન દેખાય. ભારે પવન સાથે થઈ રહેલી બરફ વર્ષાએ અમેરિકાના અનેક શહેરોને જકડી લીધા. બહાર પાર્ક કરેલા વાહનોમાં પણ બરફના થર જામી ગયા. હાડ થીજવતી ઠંડી અમેરિકા પર આફત બનીને ત્રાટકી. સેંકડો કિલોમીટર સુધીના વિસ્તારોમાં આ જ રીતે બરફની સફેદ ચાદર પથરાઈ ગઈ. આખે આખો વ્યક્તિ બરફમાં ઢંકાઈ જાય તેવો તોફાની પ્રહાર છે. સ્થિતિ એવી છે કે જેસીબી મશીન પણ આ મહાકાય બરફને હટાવી નથી શકતા. વાહન ચાલકો હિંમત કરીને થોડા આગળ નીકળે છે પણ બરફના પથ્થર સામે તેમની એક નથી ચાલતી. માનવીની સાથે અબોલ પશુઓ પણ લાચાર બની ગયા. બરફ વર્ષાની આ ભયાનક તસવીરો જરા ધ્યાનથી જુઓ, જેમાં આખી કાર પર બરફ ફેલાઈ ગયો. બરફના તોફાનના કારણે રસ્તાઓ દેખાવાનું બંધ થઈ ગયું અને તેના કારણે માર્ગ અકસ્માતોની સંખ્યામાં પણ જોરદાર વધારો થયો. તસવીરો અમેરિકાના ટેક્સાસની છે. વિઝિબિલિટી ન હોવાના કારણે વાહનો એકબીજા સામે ટકરાઈ રહ્યા છે. અવિરત બરફ વર્ષાના કારણે અનેક વાહન ચાલકો રસ્તામાં જ અટવાઈ પડ્યા. માર્ગ અકસ્માત વધતા ભંગાર બની ગયા છે વાહન અને આવી રીતે નીચે પટકાયેલા જોવા મળે છે. કોઈકની સ્પીડ કામ નથી કરતી તો કોઈ સંતુલન ગુમાવી દેતા સર્જાય છે અકસ્માત. તસવીરો વર્જિનિયાની છે, જ્યાં દરેક ઘરની છત પર બરફે પોતાનું સામ્રાજ્ય જમાવી દીધું છે. એવી બરફ વર્ષા કે વર્જિનિયામાં આવેલી યુનિવર્સિટી પર પણ બરફના થર જામી ગયા. અમેરિકામાં માત્ર બરફ વર્ષા જ નહીં, પૂર અને વાવાઝોડાનો પણ સામનો કરી રહ્યું છે. કારણ કે અનેક વૃક્ષો ધરાશાય થયા છે તો અનેક વાહનો અને મકાનોને થયું છે ભારે નુકસાન. કુદરતના સામે બાથ ભીડવાનું અમેરિકાને ભારે પડી રહ્યું છે. વિનાશક વાવાઝોડું, જેની ઝડપ સામે કોઈનું પણ ટકવું મુશ્કેલ બને. તીવ્ર ગતિ એવી કે માણસ પણ ગોથા ખાતો થઈ જાય. તોફાનના તેવર સામે આખે આખા ઝાડ મૂળમાંથી ઉખડી જાય. તસવીરો અમેરિકાની છે, જે હાલ સૌથી મોટી કુદરતી આફતનો કરી રહ્યું છે સામનો. વિસ્તારથી તમામ કહાની આપને બતાવીશું, પણ તે પહેલા કુદરતના કહેરની આ તસવીરોને એકવાર ફરી જુઓ. આકાશમાંથી જે કહેર વરસવાનો હતો તે તો વરસી ગયો, પણ ત્યારબાદના જે દ્રશ્યો સામે આવ્યા તે ચોંકાવનારા હતા. અમેરિકાની નેશનલ વેધર સર્વિસે 218 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની આગાહી કરી હતી અને અમેરિકા પર કહેર વરસી પણ ગયો અને આ દ્રશ્યો તેનો પુરાવો છે. વિનાશક તોફાનના કારણે અમેરિકાના મિસોરી, ઓક્લાહોમામાં આ જ રીતે અનેક વૃક્ષ ધરાશાયી થઈ ગયા.
તો અનેક મકાનો ભોંય ભેગા થઈ ગયા છે. ઘરની બહાર પાર્ક કરેલા વાહનોની હાલત સૌથી વધારે કફોડી છે. અહીં જ્યાં સુધી નજર પહોંચે ત્યાં સુધી બરબાદીના જ દ્રશ્યો દેખાય. જેમ જેમ આગળ વધીએ તેમ તેમ તારાજીનું તાંડવ નરી આંખે જોવા મળે. સ્થિતિ એવી કે અનેક મકાનોના છાપરા ઉડી ગયા. તસવીરો અમેરિકાના ટેક્સાસની છે, જ્યાં જનજીવન સૌથી વધારે પ્રભાવિત છે. વાહનો અહીં ઝડપ સાથે દોડે તો છે, પણ તેના કરતા આફતની ઝડપ વધારે છે. ચારે બાજુ રસ્તાઓ પર પથરાયેલો છે તો ફક્ત બરફ. સ્થિતિ એવી કે મહાસત્તા મુશ્કેલીમાં મુકાઈ ગયું. આખું અમેરિકા હેરાન છે. કુદરતનો કહેર સતત અહીંના લોકોને પરેશાન કરી રહ્યો છે. વાતાવરણમાં આવેલા પલટાના કારણે સ્થિતિ સતત વણસી રહી છે. લોકો બસ એક જ પ્રાર્થના કરી રહ્યા છે કે આફતમાંથી તેમને રાહત મળે. તેમનો જીવ બચે અને તે કોઈકની મદદ કરી શકે, કારણ કે કુદરત સામે તો આધુનિકતાથી સજ્જ એવો અમેરિકા લાચાર છે. આખરે અમેરિકા એવું તો શું થયું કે અચાનક આટલી મોટી આફત ત્રાટકી? ચારે બાજુથી કેમ ઘેરાઈ દુનિયાની મહાસત્તા? શું દર વખતની જેમ આ વખતે પણ બરફનું તોફાન અમેરિકાના જીવ અદ્ધર કરી દેશે? કુદરતના કોપ સામે ઘૂંટણીએ પડ્યું અમેરિકા. અમેરિકામાં રહેતા લોકોની ઊંઘ થઈ હરામ. સુસવાટા ભર્યા પવન, શક્તિશાળી તોફાને આખા અમેરિકામાં વિનાશ વેર્યો. કુદરતી આફતની સ્થિતિને પહોંચી વળવા સરકાર પર સજ્જ બની રાહત અને બચાવ કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, કારણ કે લોકોનો જીવ બચે તે પણ જરૂરી છે. એવું નથી કે અમેરિકા પર કુદરતનું તાંડવ એક બે દિવસથી આવ્યું હોય. છેલ્લા 3 અઠવાડિયાથી અમેરિકાના લોકો બરફવર્ષા, વાવાઝોડું અને પૂરનો કરી રહ્યા છે સામનો. અમેરિકાના 13 રાજ્યોમાં સ્થિતિ ખરાબ બની છે. શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં રહેતા લોકો તેનાથી પ્રભાવિત બન્યા છે. એક રિપોર્ટ પ્રમાણે ટેક્સાસના લુપોકમાં ભારે તારાજી જોવા મળી. એકમાત્ર ટેક્સાસ જ નહીં, અનેક શહેરો પ્રભાવિત થયા. ટેક્સાસથી ઓહાયો સુધી વીજ પુરવઠો ખોરવાઈ જતા હજારો લોકોએ હાલાકી ભોગવી. જનજીવન પ્રભાવિત થયું અને લોકોને સતત કરવો પડ્યો મુશ્કેલીનો સામનો. બરફનું તોફાન આવવું, સતત વરસાદ વરસવો અને વાવાઝોડાના કારણે સ્થિતિ કફોડી બનવી. છેલ્લા થોડા સમયથી બદલાયેલી સ્થિતિ અને વિશ્વના વાતાવરણમાં આવેલું પરિવર્તનથી પર્યાવરણવિદો ચિંતિત છે. હમણાં જ ઓસ્ટ્રેલિયાના જંગલોમાં લાગેલી આગ હોય કે ફિલિપાઇન્સમાં ફાટેલો જ્વાળામુખી, વિશ્વની ધરી પર આ શેની અસર છે? અચાનક પૃથ્વીના આવરણમાં આ કેવા ફેરફાર થઈ રહ્યા છે?
તો અમેરિકા જ નહીં, દુબઈ પણ આસમાની આફતનો સામનો કરી રહ્યું છે. યુએઈમાં વરસાદે છેલ્લા 24 વર્ષનું રેકોર્ડ તોડ્યું છે. વરસાદની ભયાનકતા એવી કે દુબઈના એરપોર્ટ પર પાણી ભરાઈ ગયા. વીજળીના કડાકા ભડાકા, જાણે મોત હમણાં માથે પડશે અને જીવ લઈને જતું રહેશે. જરા કુદરતના આ તાંડવને નિહાળો. કેટલી તીવ્રતા સાથે તે પોતાનો પાવર બતાવી રહ્યું છે. જાણે કે એક નહીં, હજારોનો જીવ હમણાં ભરખી લેશે. ફરી એકવાર જુઓ, જ્યારે કુદરત કોપાયમાન થાય ત્યારે શું થાય. ચોંકાવનારી તસવીરો દુબઈના બુર્જ ખલીફાની છે, જ્યાં વીજળીએ લોકોને વેરણ છેરણ કરી દીધા. વીજળીના પ્રચંડ અવાજથી આખો વિસ્તાર ધણધણી ઉઠ્યો. અને આ જ રીતે દુબઈ આવી ગયું છે કુદરતની બાનમાં. ભારે વરસાદના કારણે સૌથી વ્યાપક અસર વાહન વ્યવહારને પડી. રસ્તાઓ પર પાણી ભરાઈ જવાના કારણે લોકોનું વાહન ચલાવવું મુશ્કેલ બની ગયું. પવનની ગતિ હદ કરતાં વધારે છે. સ્થિતિ એટલી ભયાનક કે વાહનો આ જ રીતે એકબીજા સાથે ટકરાયા કરે. દુબઈમાં વરસાદના કારણે છેલ્લા 3 દિવસમાં 1900 અકસ્માત નોંધાયા અને દુબઈ પોલીસને 5562 ઇમરજન્સી ફોન કોલ્સ મળ્યા. આ દુબઈ એરપોર્ટ છે જે ભારે પવન અને વરસાદના કારણે સૌથી વધારે પ્રભાવિત થયું. આખું એરપોર્ટ જાણે કે પાણીમાં ગરકાવ થઈ ગયું. દુબઈ એરપોર્ટ પર ભરાયેલા પાણીના કારણે ફ્લાઇટના ઉતરાણ અને ઉડાનમાં પણ સમસ્યાઓ સર્જાઈ, જેના કારણે એર ઇન્ડિયાને પણ ફ્લાઇટ રદ કરવી પડી. દુબઈ એરપોર્ટની સ્થિતિ એવી બની કે તેના રનવે ધોવાઈ ગયા. અનેક ફ્લાઇટ્સ આ જ રીતે કલાકો સુધી વરસાદી પાણી વચ્ચે પડી રહી. ભારે વરસાદની ભયાનકતા એવી
કે ગાડીની અંદર વરસાદી પાણી ભરાઈ ગયા. જરા જુઓ આ દ્રશ્યો. કારની ડ્રાઈવર સાઈડમાં વરસાદી પાણી ભરાઈ ગયા. અહીં કુદરત બ્રેક મારે તો પણ આ કાર ચાલી શકે તેવી સ્થિતિમાં નથી. કારમાં પાણી ભરાયેલા છે તો બહાર નીકળો તો રસ્તા પર નદીઓ વહી રહી છે. દુબઈના કોઈ પણ રસ્તા પરથી પસાર થાઓ તો પૂરના પ્રકોપના જ દ્રશ્યો જોવા મળે. બસ આવી જ રીતે દુબઈ કુદરતી આફતનો સામનો કરી રહ્યું છે. વરસાદ અને ભારે પવનના કારણે અનેક વાહન ચાલકો આ જ રીતે પોતાના વાહનો રસ્તા વચ્ચે મૂકીને જતા રહ્યા. ભારે વરસાદના કારણે યુએઈનો પૂર્વ વિસ્તાર સૌથી વધારે પ્રભાવિત છે. દુબઈના મઝાયજ, દામઠા, અલ ફુઆહમાં અને ફલજ અલ મુઆલાહમાં સૌથી વધારે વરસાદ નોંધાયો. તો અસ્મિતા વિશેષમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો એબીપી અસ્મિતા, ગુજરાતની અસ્મિતા.